નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સર્વનું હું વિવેક સવરિયા વિશ્વ સર હાર્દિક હાર્દિક આપણી મનગમતી યુટ્યુબ ચેનલમાં સ્વાગત કરું છું. મિત્રો, ધોરણ 10 વિજ્ઞાનનો ચેપ્ટર નંબર 12 ચાલી રહ્યું છે, વિદ્યુત પ્રવાહની ચુંબકીય અસર. ત્યારે લેક્ચર નંબર 4 આવ્યા છીએ. તો મિત્રો, જો તમારે આગળના લેક્ચર અને આપણા તમામ ચેપ્ટર્સ જોવાના બાકી છે તો પ્લેલિસ્ટમાંથી જોઈ શકશો. સાથે સાથે પીડીએફ ને જોતી છે તો આપણે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર પીડીએફ ડાઉનલોડ કરવા માટે તમારી એપ્લિકેશન ડાઉનલોડ કરવાની છે. એપ્લિકેશન ડાઉનલોડ કરવાની લિંક આપણા ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. ત્યારબાદ જો તમારે એકમ કસોટી હોય કે કોઈ પણ પ્રકારનું પ્રશ્નપત્ર હોય કે સ્વઅધ્યયન પોથી હોય, એના વિડીયો પણ આપણી ચેનલ પરથી મેળવી શકશો, પીડીએફ પણ મેળવી શકશો. તો તમારા મિત્ર સર્કલને જાણ કરો અને વિડીયોને લાઈક અને શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો, જ્યાંથી તમે ધારો તે મેળવી શકો છો. આવો લેક્ચર નંબર 4માં આગળ વધીએ. પશ્ચિમ દિશામાં પ્રક્ષિપ્ત કરેલા ધન વિદ્યુત ભારિત કણનું ચુંબકીય ક્ષેત્ર દ્વારા ઉત્તર દિશામાં વિચલન થાય છે. તો ચુંબકીય ક્ષેત્રની દિશા દક્ષિણ તરફ છે, પૂર્વ તરફ છે, અધો દિશામાં છે, ઉધ્વ દિશામાં. આન્સર ઉધ્વ દિશા. કેમ? મને ડાયરેક્ટ ખબર પડે. કેમ? કારણ કે જે તરફ, યાદ રાખજો, ઉત્તર દિશા છે, ઉત્તર દિશા એટલે ઉધ્વ દિશા કહેવાય. નીચે ઉત્તર દક્ષિણ પૂર્વ પશ્ચિમ એટલે ઉત્તર દિશા આવશે. અને આલ્ફા કોણનું વિચલન ઉત્તર દિશામાં મળે છે. આથી ચુંબકીય બળ પણ કઈ દિશામાં મળશે? ઉત્તર દિશામાં મળશે. આકૃતિમાં તમે જોઈ શકો છો. રાઈટ? ચાલો, સરસ મજાનું એનસીઆરટી આધારિત ઘટાડેલા નવા અભ્યાસક્રમ મુજબ મિત્રો ફિઝિક્સ, કેમેસ્ટ્રી અને બાયોલોજીને આવરી લેતી હાથેથી લખેલી ધોરણ 10 માટે અતિ ઉપયોગી પંચામૃત, સરળ શબ્દોમાં રજૂઆત, વિશિષ્ટ લખાણ શૈલી, દરેક પ્રશ્નોના મુદ્દાસર જવાબ, આ તમામ વસ્તુઓ આપણી એક જ બુકમાં આપેલી છે. શોર્ટકટ, ચાવી, ચાર્ટ, અસંખ્ય એવું કહી શકાય આઈએમપી પ્રશ્નોનો ખજાનો. તો આ બુકને મેળવવા માટે તમારે એપ્લિકેશન ડાઉનલોડ કરવાની છે. એપ્લિકેશન ડાઉનલોડ કરવાની લિંક આપણા ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. તો એપ્લિકેશન ડાઉનલોડ કરી લો અને તમારા મિત્ર સર્કલને જાણ કરો. હવે આવે છે વિદ્યુત મોટર. અને આ પ્રશ્ન છે ને, તમને 4 માર્ક્સમાં નથી પૂછાવાનો આ વર્ષે, પણ આનો હેતુલક્ષી પૂછવાનો છે એટલે મેં મૂક્યો છે. આ ધ્યાનમાં લેજો. આ પ્રશ્ન તમારે એટલા માટે મૂક્યો છે કે હેતુલક્ષીમાં આવી શકે, પણ એની થિયરી નીકળી ગઈ છે. આ સમજી લેજો. વિદ્યુત મોટર છે ને, એ ખાસ કરીને વિદ્યુતનું યાંત્રિકમાં રૂપાંતર કરે. બસ એક પોઈન્ટ યાદ રાખવાનો. અને મોટર આવે ને, એને બેટરી સાથે જોડેલા હોય છે. એનો સિદ્ધાંત અને આકૃતિ. આ વિદ્યુત મોટર તમારે આખો પ્રશ્ન કરવાનો જ નથી, પણ મેં એટલે મૂક્યો છે કે હેતુલક્ષીમાં પૂછાય. આપણે નીકળી ગયેલો છે. જો વિદ્યુત મોટરની જોડાણ બેટરી સાથે કરેલું છે, વિદ્યુતનું યાંત્રિકમાં શું કરે છે? જોડાણ કરે છે. રાઈટ? તો સરસ મજાની આપણે આકૃતિ, પદ્ધતિ આખી તમારે કાંઈ કરવાની નથી. તો વિદ્યાર્થી મિત્રો, ઓશન કોચિંગ ક્લાસીસના આ ફરીથી એક વાર વિદ્યુત મોટરની કાર્ય પદ્ધતિ કે રચના કરવાની નથી, તમારી સમજૂતી માટે મેં મૂકેલું છે. પણ એક પોઈન્ટ કરવાનો છે કે વિદ્યુતનું યાંત્રિકમાં રૂપાંતર કરે. આ હેતુલક્ષી પૂછાય એટલે હું પ્રશ્ન લઈને આવ્યો છું. મિત્રો, આપણે તમારી ડિસ્પ્લે સમક્ષ ઓશન કોચિંગ ક્લાસીસ નામની એપ્લિકેશન છે. આ એપ્લિકેશન ડાઉનલોડ કરવા માટેની લિંક આપણા ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, જ્યાંથી તમે ધોરણ 3 થી 12ના બધા જ વિષયની સમજૂતી, સ્વાધ્યાય, સ્વઅધ્યયન પોથી, ગાળા સ્વાધ્યાય પોથી, પ્રશ્ન બેંક, અસાઇનમેન્ટ, એકમ કસોટી, પ્રશ્નપત્ર અને આઈએમપી પ્રશ્નોની પીડીએફ, આ તમામ વસ્તુ મળી શકશે. તો આ તમામ પ્રશ્નોને તમારે તમામ સોલ્યુશનની પીડીએફ જોતી છે તો તમે આપણી એપ્લિકેશનની વિઝિટ કરો. એપ્લિકેશન ડાઉનલોડ થયા બાદ તમે સરળતાથી એપ્લિકેશનમાંથી પીડીએફ ડાઉનલોડ થયા બાદ તમે સરળતાથી એને પ્રિન્ટ આઉટ કરી શકશો અને ઘરે બેસીને વાંચી પણ શકશો. તમારા મિત્ર સર્કલને ખાસ જાણ કરો. ચાલો, વિદ્યુત મોટરની લાક્ષણિકતા જે મેં તમને કીધું, આ તમારે કરવાની નથી, પણ સમજૂતી મેળવવી જરૂરી છે તો તમને આગળના પ્રશ્નો આવડે. મોટર હોય ને, એને બેટરી સાથે જોડેલું હોય. વિદ્યુતનું યાંત્રિકમાં શું કરે છે? વહન કરે છે. ચાલો, સ્પિરિટ રિંગ જે છે એ કોમ્યુટેટર જેવું કાર્ય કરે છે. રાઈટ? અને અર્ધ પરિભ્રમણ ભાગ ઉછળામાંથી વહેતા વિદ્યુત પ્રવાહની દિશાને ઉલટાવવાનું કાર્ય કરે છે. એટલે વિદ્યુત પ્રવાહ દિશા ઉલટાવે છે. એટલે એવા શોર્ટકટ પ્રશ્નો છે ને હેતુલક્ષી, એ જ વિદ્યુત મોટરના કરવાના. બાકી પ્રશ્નને તમે ચોકડી મારી દેવાની છે. ચાલો, હવે આવે છે આકૃતિમાં તમે જુઓ. જો
સવાલ વાંચીએ. આકૃતિમાં દર્શાવ્યું છે કે એક અવાહક નળાકાર પર તાંબાના અલગ કરેલા બે ગૂંચળાને વીંટાળવામાં આવ્યા છે. ગૂંચળા એકમાં આટાની સંખ્યા વધારે છે. જ્યારે એ પ્લગ કેને બંધ કરવામાં આવે ત્યારે, પ્લગ કેને ખુલ્લી કરવામાં આવે ત્યારે તમારા અવલોકન જણાવો. તમારા અવલોકન માટે કારણ આપો. અવલોકન માટે જવાબદાર ઘટનાનું નામ આપો. તેની વ્યાખ્યા લખો. આ પ્રયોગના વપરાતા બે ગૂંચળાના નામ આપો અથવા બંને ગૂંચળાઓ શું કહેવાય છે એ જણાવો. તો પહેલું, વિદ્યુત પ્રવાહની હાજરી નોંધવાનું કાર્ય એક જ પાર્ટ્સ કરે જેનું નામ છે ગેલ્વેનોમીટર. શું છે? ગેલ્વેનોમીટર. અને ગેલ્વેનોમીટર દ્વારા ક્ષણિત આવર્તન દર્શાવાય છે, પણ તે પહેલા કિસ્સા કરતા કેવું હોય છે? વિરુદ્ધ દિશામાં. જ્યારે કળ ચાલુ કે બંધ હોય છે ત્યારે ગૂંચળા એકમાં વહેતા વિદ્યુત પ્રવાહમાં ફેરફાર થાય છે. તેથી ગૂંચળા બે સાથે સંકળાયેલા ચુંબકીય ક્ષેત્રમાં શું થાય છે? ફેરફાર. પરિણામે વિદ્યુત પ્રવાહ પ્રેરિત થાય છે. એટલે તમે જો કળને ચાલુ બંધ કરો તો ગૂંચળા એકમાંથી જે પ્રવાહ વહે છે એની અંદર ગૂંચળા બે ના ચુંબકીય ક્ષેત્રમાં ફેરફાર થાય છે. આ ઘટનાને કહેવાય વિદ્યુત ચુંબકીય પ્રેરણ. કેમ એવું થયું? કળ ચાલુ કરો, બંધ કરો, ગૂંચળાને ચુંબકની નજીક લાવો, દૂર લઈ જાઓ, એ ઘટનાને વિદ્યુત ચુંબકીય પ્રેરણ કહેવાય છે. વ્યાખ્યા છે, જે પ્રક્રિયા દ્વારા કોઈ વાહકના બદલાતા જતા ચુંબકીય ક્ષેત્રને કારણે અન્ય વાહકમાં વિદ્યુત પ્રવાહ પ્રેરિત થાય છે તેને વિદ્યુત ચુંબકીય પ્રેરણ કહે છે. ગૂંચળા એક એ પ્રાથમિક ગૂંચળું, ગૂંચળા બે ગૌણ ગૂંચળા તરીકે વર્તે છે. પ્રેરિત વિદ્યુત સ્થિતિમાનનો તફાવત અને પ્રેરિત વિદ્યુત પ્રવાહ સમજાવો. પ્રેરિત વિદ્યુત સ્થિતિમાન તફાવત કયા પરિબળ પર આધાર રાખે છે? ચુંબક અને લૂપની સાપેક્ષ ગતિને કારણે અથવા લૂપની પાસે રહેલા વાહકમાં બદલાતા વિદ્યુત પ્રવાહને લીધે લૂપ સાથે સંકળાયેલા ચુંબકીય ક્ષેત્ર રેખાની સંખ્યાના ફેરફારના દરને લીધે લૂપની અંદર વિદ્યુત સ્થિતિમાં તફાવત ઉદ્ભવે છે. તેને પ્રેરિત ચુંબકીય વિદ્યુત સ્થિતિમાં તફાવત કહે છે. આ તફાવતને લીધે લૂપમાં વિદ્યુત પ્રવાહ ઉત્પન્ન થાય છે, જેને પ્રેરિત વિદ્યુત પ્રવાહ કહે છે. અને લૂપમાં ઉત્પન્ન થતું વિદ્યુત ચાલક બળ લૂપ સાથે સંકળાયેલા ચુંબકીય ક્ષેત્રની સંખ્યાના ફેરફારના દરના અને લૂપના આટાની સંખ્યાના સમપ્રમાણ છે. ઓકે, અગત્યની નોંધની આપણે કોઈ નથી જરૂર. લૂપમાં મોટા પ્રમાણમાં પ્રેરિત વિદ્યુત પ્રવાહ કેવી રીતે મેળવી શકાય છે? તો પહેલું, લૂપની નજીક ચુંબકને લૂપ તરફ કે લૂપથી દૂર લઈ જવામાં આવે તો તેની ચુંબકીય ક્ષેત્રરેખાની સંખ્યામાં ફેરફાર થાય છે. બીજું, લૂપના આટાની સંખ્યામાં વધારો કરીને પણ તમે મોટા પ્રમાણમાં વિદ્યુત પ્રવાહ મેળવી શકો છો. ત્રીજું, વાહકને ચુંબકીય ક્ષેત્રની લંબ દિશામાં ઝડપથી ગતિ કરાવીને તેમાં મોટા પ્રમાણમાં પ્રેરિત વિદ્યુત પ્રવાહ મેળવી શકાય છે. વિદ્યુત ચુંબકીય પ્રેરણ એટલે શું? વ્યાખ્યા હમણાં આપણે આપીએ. એક વાહકને લીધે બીજા વાહકમાં શું થાય છે? વિદ્યુત પ્રવાહ પ્રેરિત થાય તેને વિદ્યુત ચુંબકીય પ્રેરણ કહે છે. થેન્ક્સ ફોર વોચિંગ. તો મિત્રો, આજના લેક્ચરમાં બહુ અતિ મહત્વના હેતુલક્ષી પ્રશ્નો ચાલ્યા છે. નવા લેક્ચરમાં નવા પ્રશ્નો સાથે મળીશું. ત્યાં સુધી ખૂબ ખૂબ આભાર. થેન્ક યુ વેરી મચ.